हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं घऊना लोटनुं खीचुं। तो चलो परफेक्ट माप साथे रेसिपी शुरू करिए। तो सौ प्रथम मीडियम गैसनी फ्लेम पर अहीं 2 कप पाणी लेशुं अने त्यारबाद एमां नाखी दईशुं 1 टीस्पून जेटलुं जीरुं, 1 चमची जेटली आदु मरचानी पेस्ट अने 1 टीस्पून जेटलुं मीठुं। तमे मीठाનું प्रमाण તમારી ચોઈસ મુજબ વધતા ઓછું કરી શકો। હવે 1 ટેબલસ્પૂન જેટલું તેલ નાખવાનું છે અને હવે આપણે આ પાણીને ઉકાળવાનું છે। લગભગ હાઈ ફ્લેમ પર હું એને 5 થી 7 મિનિટ માટે ઉકાળી લઈશ। પાણી ઉકળી જશે એટલે હવે આપણે આમાં નાખવાનું છે કોથમીરના પાન। કોથમીરના પાન આવી રીતે ઉકળી જાય પછી જ નાખવા, નહીતર કલર એનો ચેન્જ થઈ જશે। હવે લોટનું માપ જોઈ લઈએ તો અહીં મેં 2 કપ પાણી સામે 1 કપ લોટ લીધો છે। હવે આપણે ગેસની ફ્લેમ લો કરી દેશું જ્યારે લોટ નાખીએ ત્યારે, અને અહીં લોટ છે ધીમે ધીમે નાખતા જવાનો અને એક સાઈડ વેલણની મદદથી એને મિક્સ કરતા જવાનું। આવી રીતે કરશો એટલે આપણા ખીચામાં ગાંઠા નહીં પડે। તમે જો આ ખીચું પાપડ માટે બનાવવા માંગતા હોય તો તમે અહીં પાપડ ખાર ઉમેરી શકો છો। મેં અહીં ન તો સોડા ઉમેર્યો છે કે ન તો પાપડ ખાર, આ જસ્ટ આપણે નાસ્તા માટે બનાવીએ છીએ એટલા માટે મેં એક પણ વસ્તુ અહીં ઉમેરી નથી। तो તમે જોઈ શકો છો પાણી બધું જ લોટમાં એબ્સોર્બ થઈ ગયું છે અને હવે આપણે એવી રીતે એને મિક્સ કરવાનું છે કે જેમાં થોડા ઘણા બી ગાંઠા હોય નીકળી જાય। તો વેલણની મદદથી મિક્સ એક વખત થઈ જાય એટલે આપણે કોઈ પણ ચમચો કે સ્પેચ્યુલાની મદદથી એને સરસ રીતે ગાંઠા ભાંગી જાય એ રીતે મિક્સ કરી લેશું। અહીં આપણે લોટ નાખતી વખતે જે ગેસની ફ્લેમ લો કરી હતી એને એમનેમ જ રહેવા દઈ અને લો ફ્લેમ પર જ આ બધું કરવાનું છે। तो તમે જોઈ શકો છો હું મિક્સ કરતી જાઉં છું અને ગાંઠા ભાંગતી જાઉં છું। આ ખીચું છે એ જેટલું આવી રીતે ચમચાની મદદથી તમે ભાંગતા જશો એટલું સોફ્ટ બનતું જશે। તો તમે જોઈ શકો છો મેં બધા જ ગાંઠા ભાંગી લીધા છે। હવે આ ખીચાને આપણે કૂક કરવાનું છે, તો એની માટે હું અહીં ઢાંકણ ઢાંકી અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશ અને લો ફ્લેમ પર આ ખીચાને હું 5 મિનિટ માટે પકાવી લઈશ। 5 મિનિટ થાય એટલે આપણે ચેક કરી લેશું। तो 5 मिनिट थई गई है, तमे जोई शको छो एम खीचुं छे पाकीने तैयार छे। हवे आपणे आ खीचाने एक वखत चलावी अने हवे गैसनी फ्लेम बंद करी देशुं अने सर्व करीए। आ खीचुं अत्यारे तो मैं नास्ता माटे बनावेलुं छे, पण जो तमे ईच्छो तो आमांथी पापड़ पण बनी शके। तो एनी माटे ज्यारे खीचुं बनावो त्यारे पापड़ खार उमेरवानुं अने साथे साथे ज्यारे खीचुं बनी जाय त्यारे एने फरीथी वराळे 2 થી 3 मिनिट माटे बाफी लेवानुं। तो तमारा पापड़ पण आमांथी सरस बनशे। तो आ खीचाने मैं स्पेक्युलानी मददथी बोल में सेट करी लीधुं छे। हवे आपणे आमनम पण एने सर्व करी शकीए छीए, पण आ खीचाने वधारे फ्लेवर आपवा माटे उपरथी आपणे थोडुं लाल मरचुं छांटीशुं। आनी जग्याए तमे अचार मसालो पण लई शको अने थोडुं देखावमां सुंदर लागे एनी माटे थोड़ा कोथमीરના पान अने हमेशा खीचुं सींगतेल साथे खवातुं होय छे तो 1 टेबलस्पून जेटलुं सींगतेल। अने हवे आपणुं आ खीचुं छे सर्व करवा माटे तैयार छे। आशा राखूं कि तमने आ रेसिपी जरूरथी पसंद आवी हशे अने रेसिपी पसंद आवे तो विडियोने लाइक अने चेनलने सब्सक्राइब करवानुं न भूलता। मळीए नवी रेसिपी साथे, त्यां सुधी